બીપરજોય વાવાઝોડામાં થયેલ નુકસાનીના અંદાજ માટે કેન્દ્ર સરકારની બે ટીમ આજથી 4 દિવસની ગુજરાત મુલાકાતે કચ્છ જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર અને બનાસકાંઠામાં નુકસાનની કરશે આકારણી. એનડીએમએ ટીમના સંયુક્ત સચિવ હર્ષ ગુપ્તાએ રાજ્યના વિવિધ 19 વિભાગો સાથે ગાંધીનગરમાં યોજી સમીક્ષા બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર્સ વચ્ચે યોજાઈ બેઠક. મુખ્યમંત્રીએ રાજ્યની નાણાં વ્યવસ્થાપન સ્થિતિનો આપ્યો ચિતાર. કહ્યું, છેલ્લા એક દાયકામાં ગુજરાતે 12થી વધુ ઊંચો વૃદ્ધિદર કર્યો હાંસલ, તો વર્લ્ડ બેંકના 20 સભ્યોના ડેલિગેશને વિદ્યા સમીક્ષા કેન્દ્રની લીધી મુલાકાત. રાજકોટમાંથી ઝડપાયેલા 3 આતંકીઓના 14 દિવસના રિમાન્ડ કોર્ટે કર્યા મંજૂર. આતંકવાદી સંગઠન અલકાયદા સાથે સંકળાયેલા આરોપીઓ પાસેથી દેશ વિરોધી પ્રચાર સાહિત્ય સહિત હથિયાર કરાયા જપ્ત. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજથી 4 ઓગસ્ટ સુધી G20 મહિલા સશક્તિકરણ સંમેલનનું આયોજન. મહિલા અને બાળ વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાનીએ કર્યું ઉદ્ઘાટન. ટેક ઇક્વિટી, ડિજિટલ ઇન્ક્લુઝન પ્લેટફોર્મ સહિતની પહેલનું કરાયું લોન્ચિંગ. સત્રમાં ડિજિટલ કૌશલ્ય, નાણાકીય સમાનતા જેવા મુદ્દાઓ પર થશે ચર્ચા. પુણેમાં લોકમાન્ય તિલક પુરસ્કારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કરાયા સન્માનિત. પ્રધાનમંત્રીએ પુરસ્કારની રકમ નમામી ગંગે યોજનાને કરી સમર્પિત. પુણેને મેટ્રો ટ્રેનના 2 રૂટ સહિત કુલ 15,000 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની આપી ભેટ. કયું શહેરોમાં રહેતા લોકોનું જીવનસ્તર ઊંચું લાવવા પબ્લિક ટ્રાન્સપોર્ટ આધુનિક બનાવવું જરૂરી. લોકસભામાં હોબાળા વચ્ચે દિલ્હીના અધિકારીઓની બદલી અને પોસ્ટિંગ નિયંત્રણ સંબંધી બિલને કેન્દ્ર સરકારે કર્યું રજૂ. વિપક્ષે બિલ બંધારણનું ઉલ્લંઘન કરતું હોવાનું કહી નોંધાવ્યો વિરોધ. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, આર્ટિકલ 249 અંતર્ગત ગૃહને કાયદો લાવવાની સત્તા. ગુજરાતી ફિલ્મોને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારનું મહત્વપૂર્ણ પગલું. 46 કેટેગરીમાં 110 પારિતોષિક માટે રૂપિયા 5 લાખથી લઈ રૂપિયા 50 લાખ સુધીની સહાય. વર્ષ 2022 માટે છેલ્લો શોના દિગ્દર્શક પેન નલિનની, તો વર્ષ 2020માં ગોળ કેરી માટે શ્રેષ્ઠ અભિનેતા તરીકે મલ્હાર ઠાકરની પસંદગી. રાજ્યમાં વરસાદી માહોલ રહેશે યથાવત. આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. તો 4 ઓગસ્ટે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું અનુમાન. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો વરસ્યો સરેરાશ 78%થી વધુ વરસાદ. ત્રિનિદાદ ખાતે રમાઈ રહેલ વેસ્ટ ઇન્ડિઝ સામેની અંતિમ વન ડે મેચમાં ભારતનો મજબૂત પ્રારંભ. 21 ઓવર્સમાં 1 વિકેટના નુકસાને ભારતનો સ્કોર 145 રન. ઈશાન કિશન 76 રન બનાવી આઉટ, તો શુભમન ગિલ 55 રન બનાવી ક્રીઝ પર.